આ છે આંબાનો ઉજેર, આ રોપા ઉજેરવાના. ઓર્ગેનિક સજીવની અમારી ચેનલનું નામ છે. આ રીતે આને બેંકમાં ભરવાના આંબા આ રીતે. ઓર્ગેનિક એટલે ખેતી ઓર્ગેનિક, ખાલી નામ નહીં, ઓર્ગેનિક ખેતી પણ છે અમારી. અમારું ચેનલનું નામે ઓર્ગેનિક સજીવની રાખેલું છે. અમારી ખેતી ચારો રહેતા ઓર્ગેનિક છે. આ આંબાનો ઉજેર આ રીતે કરીએ છીએ. મારો ફોન નંબર છે 81 48 665. 81 48 665 અમારા નંબર છે. અમારી ખેતર ઓર્ગેનિક ખેતી છે અને સાથે આ રોપા પણ ઉજેરી છે. આ રીતે આ ગોટલો આ રીતે આમ સોંપવામાં આવે રોપો, તો તેને માટી નાખી દેવાની. આ રીતે સોંપી દેવાનું. આ રીતે ત્યાર પછી આ રોપો આ રીતે ગોઠવવાનો. આ રીતે આ રીતે અમારો રોપો ફિટ થાય. આ દેશી ગોઠલા, દેશી આંબા છે. આ બેગ છે, આમાં આંબાનો ઉજેર કરવાનો. આ રોપા છે. તો અમારી ચેનલ ગમી હોય તો લાઈક આપો, શેર આપો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.